नमस्कार विद्यार्थी मित्रों, आज आपणे बेजिक मेथनुं एक नवो लेक्चर भणवा जई रह्या छीए। बराबर, अगाउ आपणे संकलन पूरुं कर्युं हतुं अने हवे आपणे ग्राफ जोवाना छे। तो एक्चुअली ग्राफ आपणे केवी रीतना दोरी शकीए अने ए दोरवानी मेथड शुं छे, गणितमां तमे भणी गया हशो के ग्राफ केवी रीतना दोरवाना, पण जे ग्राफ आपणे फिजिक्समां आवे छे તે ગ્રાફની મેથડ શીખવી પડશે તમને। એનસીઆરટીમાં કે એ ગ્રાફની મેથડો જોવા મળશે નહીં, પરંતુ તમે રેફરન્સ બુક જોશો, જશે કે જેમ કે ડીસી પાંડે છે, પછી એમટીજી જે શેંગજંગ છે, તો એ બધી બુકોમાં તમને પહેલાં ગ્રાફ, બેઝિક મેથમાં ગ્રાફ શીખવાડે છે। તો આપણે કેટલા પ્રકારના ગ્રાફો આવે, સ્લોપ કોને કહેવાય એટલે કે ઢાળ કોને કહેવાય, અને ગ્રાફ અને કેવી રીતના દોરવા, ગ્રાફ એનો સ્લોપ ક્યારે ઋણ હશે ક્યારે ધન હશે, તે આપણે જોવાનું છે। જેને જે સ્ટુડન્ટોને લાગે છે કે ખૂબ ટફ છે, તે લોકો પ્રેક્ટિસ કરી અને એકવાર મેમરાઇઝ કરવાની કોશિશ કરવાની છે આપણે। બરાબર, એના જે પણ રૂલ્સ છે એ આપણે ઘણા બધા મેથ્સમાં નહીં જઈએ, જે આપણે ફિઝિક્સમાં આવે છે તે જ જોવાનું છે। તો ગ્રાફ શું છે? તો ગ્રાફ હંમેશા બે ચલ રાશિઓ વચ્ચે દોરવામાં આવે છે। બરાબર, ગ્રાફ કોના વડે દોરવામાં આવે? એટલે કે બે વેરિયેબલ, અને તે વેરિયેબલ હશે આપણા એક્સ અને, તો ગ્રાફ હંમેશા એક્સ અને વાયની વચ્ચે આપણે દોરીએ છીએ। ધોરણ 8 મળી, મતલબ ગણિતમાં તમે દોરતા જાય છો ગ્રાફ એક્સ અને વાય, અને એમાં આપણે અલગ અલગ પ્રકારના ગ્રાફ દોરતા હતા, પણ હવે આપણે ગ્રાફ ઘણા પ્રકારના આવવાના છે અને એ ગ્રાફ આપણે કેવી રીતના દોરશું તે જોવાના છે। બરાબર, તો ગ્રાફ આપણે ફિઝિક્સમાં કેટલા પ્રકારના હશે? તો પેલું સુરેખ એટલે કે સ્ટ્રેટ લાઈન, કેવો ગ્રાફ છે? સુરેખ। બીજો પરવલય, બીજો ગ્રાફ છે પરવલય, એટલે કે પેરાબોલા। શું કહીએ આપણે? પેરાબોલા, પરવલય। ત્યાર પછી બીજો પરવલય એટલે હાયપરબોલા, છે હાયપરબોલા। બીજો ગ્રાફ છે આપણામાં હાયપરબોલા એટલે કે પરવલય। બરાબર, અને ત્યાર પછી આપણે એક્સપોન્શિયલ એટલે કે ઘાતાંકીય, કેવો ગ્રાફ હશે? ઘાતાંકીય એટલે કે એક્સપોન્શિયલ। કેવો ગ્રાફ હશે? એક્સપોન્શિયલ, પહેલો સુરેખ, પછી પરવલય, ઘાતાંકીય અને લંબગોળ એટલે કે ઇલિપ્ટિકલ। કેવો હશે? લંબગોળ એટલે કે ઇલિપ્ટિકલ। અને છેલ્લો આપણો ગ્રાફ હશે વર્તુળ, કેવો ગ્રાફ હશે? વર્તુળ, સર્ક્યુલર। તો આપણે ફિઝિક્સમાં મુખ્યત્વે સુરેખ, પરવલય, ઘાતાકીય, લંબગોળ અને વર્તુળ જેવા ગ્રાફો ભણવાના છે, એટલે કે પેરાબોલા, હાયપરબોલા, એક્સપોન્શિયલ, ઇલિપ્ટિકલ અને સર્ક્યુલર, આવા ગ્રાફો આપણે ભણવાના છે। બરાબર, તો તેના માટે અમુક રીતો શીખવાની છે કે ક્યારે ઋણ ગ્રાફ આવે, સ્લોપ ક્યારે ઋણ આવે, ક્યારે ધન આવે છે તે। ચલો, તો હવે આગળ વધીએ। તો ગ્રાફ ક્યારે કેન્દ્રમાંથી ક્યારે કેન્દ્ર એટલે કે ઉદ્ગમ કહી શક્યા, ઓરિજિન, તો ક્યારે ગ્રાફ ઓરિજિનમાંથી પસાર થશે એટલે કે ઉદ્ગમમાંથી પસાર થશે? ધારો કે ગ્રાફ છે આપણા પાસે,
आ शू है उद्गम शू है उद्गम तो ग्राफ उद्गम में क्यारे पसार थशे ते आपणे जोवू पड़े कि भाई क्यारे उद्गम में पसार थाय तो आपणे ज्यारे एक्स नू मूल्य जीरो करिए જ્યારે આપણે એક્સનું મૂલ્ય ઝીરો કરીએ ત્યારે જો વાયનું મૂલ્ય પણ મૂલ્ય પણ શૂન્ય થાય ત્યારે ग्राफ उद्गम मांथी पसार थशे। शुं कहे छे ज्यारे एक्स नुं मूल्य जीरो करीए त्यारे वाय नुं मूल्य पण शून्य थाय तो ग्राफ क्यांथी पसार थशे उद्गम मांथी। उदाहरण जोई लईए आपणे के उदाहरण धारो के वाय बराबर टू एक्स छे वाय बराबर टू एक्स ધારો કે આપણે એક્સનું મૂલ્ય શૂન્ય કરી દીધું તો એક્સ બરાબર શૂન્ય તો શૂન્ય ગુણ્યા શૂન્ય એટલે વાયનું મૂલ્ય પણ શું થશે શૂન્ય। તો આવો ગ્રાફ ક્યાંથી પસાર થશે તો આવો ગ્રાફ ઉદ્ગમમાંથી એટલે કે ઓરિજિનમાંથી પસાર થશે। પરંતુ જ્યારે આપણે એક્સનું મૂલ્ય શૂન્ય કરીએ જ્યારે આપણે એક્સનું મૂલ્ય શૂન્ય કરીએ છતાં પણ વાયનું મૂલ્ય શૂન્ય થતું નથી। જ્યારે આપણે એક્સનું મૂલ્ય શૂન્ય કરીએ ત્યારે વાયનું મૂલ્ય પણ શૂન્ય થતું નથી ત્યારે ગ્રાફ એના ઉદ્ગમ એટલે કે ઓરિજિનમાંથી પસાર થશે નહીં। ઉદાહરણ જોઈ લઈએ કે ઉદાહરણ વાય બરાબર ફાઈવ એક્સ પ્લસ ટેન જો ગ્રાફનો વાય બરાબર ફાઈવ એક્સ પ્લસ ટેન તો હમણાં આપણે એક્સ બરાબર ઝીરો કરીએ તો વાય બરાબર શું આવશે દસ એટલે કે આ ગ્રાફ ક્યાં ઓરિજિનમાંથી પસાર થશે નહીં। જ્યારે આપણે એક્સનું મૂલ્ય ઝીરો કરતાં વાયનું મૂલ્ય ઝીરો ના થતું હોય તો તે ગ્રાફ એના ઓરિજિનમાંથી પસાર થશે નહીં। પરંતુ જ્યારે આપણે એક્સનું મૂલ્ય ઝીરો કરતાં વાયનું મૂલ્ય પણ ઝીરો થાય તો એ ગ્રાફ એના ઓરિજિનમાંથી પસાર થશે। બરાબર છે, ખબર પડી ગઈ? ચાલો હવે આપણે વાત કરીએ ક્વોડ્રન્ટની, જે અગાઉ પણ આપણે ભણી ગયા છીએ ક્વોડ્રન્ટ કોને કહેવાય। તો અહીં આપણે ગ્રાફના રિલેટેડ ક્વોડ્રન્ટ શીખવાના છે। અહીંયા વાત કોની થાય છે, આપણે એક્સ અને ખાલી વાયની વાત થાય, કોની વાત થશે એક્સ અને વાયની। તો હવે આપણે ગ્રાફ દોરવો છે તો એક્સ કયા ક્વોડ્રન્ટમાં દોરશું, કયા ખંડમાં દોરશું આપણે ગ્રાફ તે આપણને ખબર હોવી જોઈએ। તો વાયનું મૂલ્ય ક્યારે ધન આવે, ક્યારે ઋણ આવે, ક્યારે એક્સનું મૂલ્ય ધન આવે, ક્યારે એક્સનું મૂલ્ય ઋણ આવે તે પ્રમાણે આપણે ગ્રાફ પણ દોરશું। તે માટે આપણને ક્વોડ્રન્ટ આવડવું જોઈએ। આ છે આપણું ફર્સ્ટ ક્વોડ્રન્ટ, આ છે આપણું સેકન્ડ ક્વોડ્રન્ટ, આ છે આપણું થર્ડ ક્વોડ્રન્ટ અને આ છે આપણું ફોર્થ ક્વોડ્રન્ટ, ફર્સ્ટ સેકન્ડ અને ફોર્થ। બરાબર છે, તો અહીંયા બંને પ્લસ એટલે કે એક્સ અને વાય, આ છે આપણું એક્સ તો એક્સ બી પ્લસ, આ છે આપણું વાય તો બંને કેવા છે પ્લસ, એટલે કે ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં એક્સ અને વાયના બંનેના મૂલ્ય ધન આવે। જો આપણે ગ્રાફ દોરતી વખતે એક્સનું મૂલ્ય પણ ધન આવે અને વાયનું મૂલ્ય પણ ધન આવતું હોય તો આપણે એ ગ્રાફ ક્યાં ડ્રો કરવાનો છે તો ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં, ક્યાં ડ્રો કરશું ફર્સ્ટ ક્વોડ્રન્ટમાં। અને બીજા ક્વોડ્રન્ટની વાત કરીએ તો જ્યારે માઇનસ અને પ્લસ, જ્યારે એક્સનું મૂલ્ય માઇનસ હોય અને વાયનું મૂલ્ય પ્લસ આવે, જ્યારે એક્સનું મૂલ્ય માઇનસ અને વાયનું મૂલ્ય પ્લસ આવતું હોય ત્યારે આપણો ગ્રાફ કયા ક્વોડ્રન્ટમાં આવશે તો એ ગ્રાફ સેકન્ડ ક્વોડ્રન્ટમાં આવવાનો છે। કયા ક્વોડ્રન્ટમાં આવવાનો છે, સેકન્ડ ક્વોડ્રન્ટમાં આવવાનો છે। ત્યાર પછી ફોર્થ થર્ડ ક્વોડ્રન્ટમાં બંને માઇનસ હોય, બંને શું હોય માઇનસ, એટલે કે એક્સ પણ કેવો હોય માઇનસ અને વાય પણ કેવો હોય માઇનસ। ધારો કે બંનેના મૂલ્ય માઇનસ માઇનસ આવે છે તો આપણે ગ્રાફ કયા ક્વોડ્રન્ટમાં ડ્રો કરવાનો, એ ગ્રાફ આપણને
थर्ड क्वाड्रेंट में ड्रॉ करवानो कहे छे। त्यार पछी धारो के एक प्लस अने एक माइनस एटले के एक्स नु मूल्य प्लस आवे छे अने वाई नु मूल्य माइनस आवे छे, तो ए ग्राफ कया क्वाड्रेंट में ड्रॉ करवानो छे? तो ए ग्राफ अपने फोर्थ क्वाड्रेंट में ड्रॉ करवानो छे। बराबर, आ तमने आवडवो जोईए तो तमने ग्राफ दोरता आवडशे, बाकी आवडशे नहीं। तो एक्स ने वाई नु मूल्य बंने धन हो तो फर्स्ट क्वाड्रेंट में, एक्स नु मूल्य ऋण हो वाई नु मूल्य प्लस हो तो सेकंड क्वाड्रेंट में, एक्स नु बंने नु मूल्य माइनस हो तो थर्ड क्वाड्रेंट में, अने एक्स नु मूल्य धन हो वाई नु मूल्य ऋण हो तो अपने फोर्थ क्वाड्रेंट में। एक एक्जाम्पल जोईए, अपने बे एक्जाम्पल जोई लीजिए अने ए एक्जाम्पल पर अपने जोईशुं के ग्राफ क्या क्वाड्रेंट में आवशे। धारो कि अपने पासे वाय बराबर y बराबर 6x છે, શું છે y બરાબર 6x। ધારો કે x નું મૂલ્ય ધન છે, આપણા પાસે x નું મૂલ્ય ધન છે તો x બરાબર ધન લઈ લીધો, તો x નું મૂલ્ય ધન તો y બરાબર શું આવવાનું છે? ઋણ, કારણ કે ઉપર માઇનસ છે તો શું આવશે? y બરાબર ઋણ। તો આનો ગ્રાફ y બરાબર 6/x કયા ક્વોડ્રેન્ટમાં આવશે? તો જો ક્યાં પ્લસ છે, અહીંયા y પ્લસ છે, क्या क्वाड्रेंट में आवशे? अहीं एक्स प्लस छे अने वाय शू छे? माइनस। एटले के क्या क्वाड्रेंट में अपनो ग्राफ आवशे? तो अपनो ग्राफ आवशे फोर्थ क्वाड्रेंट में। केवी रीतना? तो एक्स नु मूल्य धारो के धन लईए तो वाय नु मूल्य शू आववानुं छे? ऋण ज आववानुं छे। वाय नु मूल्य शू आववानुं छे? ऋण। त्यारे अपने ग्राफ केवो आवशे? फोर्थ क्वाड्रेंट में। पण धारो के अपने एक्स नु मूल्य ऋण लईए, एक्स मूल्य ऋण लीए એટલે કે એક્સ બરાબર ઋણ, તો વાય બરાબર શું થઈ જશે? માઇનસ માઇનસ પ્લસ, તો વાય બરાબર શું આવશે? પ્લસ। તો આ કયા ક્વોડ્રન્ટમાં આવી ગયું? આવી ગયો આપણો સેકન્ડ ક્વોડ્રન્ટ। તો આ ગ્રાફ કેવો આવશે? જો એક્સનું મૂલ્ય ધન હોય તો શું આવે? ફોર્થ ક્વોડ્રન્ટ। એક્સનું મૂલ્ય ઋણ હોય તો શું આવશે? સેકન્ડ ક્વોડ્રન્ટ। બીજું એક્ઝામ્પલ લઈ લઈએ, ધારો કે વાય બરાબર 2x છે, y બરાબર 2x છે। ધારો કે x નું મૂલ્ય આપણે ધન લીધું, x નું મૂલ્ય ધન લીધું તો અહીંયા શું આવશે? y નું મૂલ્ય શું આવવાનું છે? ઋણ। એટલે કે x શું છે? ધન, અને y શું આવશે? માઇનસ, તો આવશે આપણે ફોર્થ ક્વોડ્રન્ટ। ધારો કે x નું મૂલ્ય ઋણ લીધું તો શું આવશે? તો x માઇનસ, અને તો શું આવશે? y શું આવશે? થઈ જશે પ્લસ, તો આપણે શું આવશે? સેકન્ડ ક્વોડ્રન્ટ। બરાબર, તો આવી રીતના આપણે ગ્રાફ ડ્રો કરવાના છે કે એક્સનું મૂલ્ય ક્યારે ધન અને ક્યારે ઋણ આવે છે તે પ્રમાણે। હવે આપણે વાત કરીએ તો સ્લોપ, તો સ્લોપ શું છે? ગુજરાતીમાં કહીએ ઢાળ। તો સ્લોપ શું હોય? તો સ્લોપ એ, સ્લોપ એ એક્સ એક્સ સાથે બનાવેલો ટેન થીટાને આપણે શું કહીએ? સ્લોપ એક્સ અક્ષની સાથે, એક્સ અક્ષની સાથે જે ટેન થીટા ખૂણો બને છે, ટેન થીટા, તેને આપણે શું કહીએ? સ્લોપ। એટલે કે સ્લોપ શું આપણો? શું છે આપણો? ટેન થીટા વન। સ્લોપ શું છે આપણું? ટેન થીટા વન। બરાબર, ટેન થીટા વન। તો એક્સ અક્ષ સાથે બનાવેલો ખૂણો ટેન થીટા આપણો શું હોય? સ્લોપ। હવે આપણે કેમ સાઇન નહીં લેતા, કેમ કોસ નહીં લેતા, ખાલી ટેન લઈએ છીએ તે આપણે કોન્સેપ્ટ પર જશું। બરાબર, પરંતુ એક્સ અક્ષની સાથે જે ખૂણો બને છે એનો ટેન થીટા શું હોય આપણું? સ્લોપ। શું હોય? સ્લોપ, જે અગાઉ પણ મેં સમજાવ્યું હતું। હવે આપણો સ્લોપ ક્યારે ધન અને ક્યારે ઋણ હોય તે માટે પણ જોવાનું છે કે સ્લોપ ક્યારે ધન હશે અને ક્યારે ઋણ હશે। બરાબર, તો અહીંયા જો કે ટેન ટેન જીરોનું મૂલ્ય આપણને ખબર છે કે જીરો હોય, ટેન જીરોનું મૂલ્ય શું હોય? જીરો, અને ટેન 180નું મૂલ્ય પણ શું છે? જીરો। ટેન 180નું મૂલ્ય પણ શું હોય? જીરો, અને ટેન ઇન્ફિનિટીનું મૂલ્ય પણ શું હોય? સોરી, ટેન નેવુંનું મૂલ્ય હોય છે ઇન્ફિનિટી।
टेन मू ने मूल्य शू हो इन्फिनिटी बराबर। हवे मैं जयरे बेजिक मेथ चलावा चालू करूँ तरह क्वाड्रंट लखाया था और फर्स्ट क्वाड्रंट में बधाज पॉजिटिव साइन कॉस टेन, सेकंड क्वाड्रंट में साइन पॉजिटिव, थर्ड क्वाड्रंट में खाली टेन पॉजिटिव, फोर्थ क्वाड्रंट में शू आत कॉस पॉजिटिव तमें जोयुं छे। तो जयरे टेन थीटा मूल्य जीरो है तरह जीरो आए थीटा बराबर एक्स है तो तरह जीरो थीटा बराबर नेव हो तो शू आए टेन मूल्य इन्फिनिटी आए तो अपन खबर है। परंतु हमें जो कि धारो कि टेन मूल्य टेन थीटा मूल्य जीरो थी लईने नेव सुधीन है, टेन थीटा मूल्य जीरो थी लईने नेव वच्चेनु है, जे टेन थीटा अपन मळे छे ते जीरो थी लईने नेव वच्चेनु है। तो जो जीरो थी आ जीरो छे अने आ छे नेव, तो जीरो थी लईने नेव वच्चे टेन अपन शू मळे धन मळे, शू मळे अपन टेन धन मळे बराबर। तो आपनो स्लोप शू मळशे धन मळवानो छे कारण के जीरो थी लईने नेव वच्चेना क्वाड्रंट में फर्स्ट क्वाड्रंट में टेन शू है हमेशा धन, शू है धन। तो आपने अहीं स्लोप शू मळशे पॉजिटिव, तो स्लोप नु मूल्य शू आवशे पॉजिटिव। जो थीटा बराबर ने जीरो थी लईने नेव वच्चे होय तो आपने स्लोप शू मळवानो छे पॉजिटिव बराबर। आ वात गांठ बांधी लेजो बराबर। त्यार पछी बीजी वात करिए तो टेन नु मूल्य नेव थी लईने एक सौ एशी वच्चे एटले के अहीं थी लईने अहीं वच्चे आ शू छे नेव थी एक सौ एशी, नेव थी एक सौ एशी एटले के सेकंड क्वाड्रंटनी अंदर शू आवे साइन पॉजिटिव, बाकी बधा केवा आवे नेगेटिव। तो टेन शू थई जशे नेव थी एक सौ एशी वच्चे टेन नु मूल्य शू आवानुं छे नेगेटिव आवानुं, शू आवानुं छे नेगेटिव। एटले आपणने स्लोप शू मळवानो छे, तो स्लोप मळशे आपणने ऋण स्लोप मळशे, शू मळशे ऋण, कारण के टेन थीटानुं मूल्य शू आवशे तो स्लोप शू हशे। आ बे वस्तु याद राखवानी के जीरो थी लईने नेव वच्चेनो खूणो आवे थीटा बराबर एक्स साथे बनावेलो तो ए स्लोप हशे पॉजिटिव। जो एक्स साथेनो खूणो नेव थी लईने एक सौ एशी वच्चेनो आवे तो स्लोप शू हशे आपणो नेगेटिव। जीरो थी नेव हो तो पॉजिटिव अने नेव थी एक सौ पच्चीस वच्चे हो तो नेगेटिव बराबर। हवे धारो कि आपणे आवो कोई ग्राफ छे, आपणा पासे ग्राफ आवो छे तो आनो स्लोप शू आवानो छे जीरो, शू आवानो छे जीरो, कारण के एने एक्स साथे बनावेलो खूणो कोण केवो छे जीरो, एक्स साथे बनावेलो जीरो। तो आनो ग्राफ आपणे स्लोप शू आवशे आनो स्लोप, तो आनो स्लोप शू आवशे जीरो, शू आवशे जीरो। परंतु धारो कि ग्राफ आवो छे, ग्राफ केवो छे आवो छे, तो आने एक्स साथे केटलो खूणो बनायो, आने एक्स साथे केटलो खूणो बनायो तो एक्स साथे केटलो बनायो नेवनो, तो टेन नेवनो मूल्य शू होय स्लोप शू छे टेन एक्स साथे बनावेलो टेन थीटा, तो टेन नेवनो मूल्य शू होय इन्फिनिटी। तो आनो स्लोप शू आवशे शू आवशे इन्फिनिटी, शू आवशे इन्फिनिटी। तो आवो ग्राफ होय धारो के ग्राफ आम छे तो शू आवशे आपणे स्लोप जीरो, धारो के ग्राफ आम छे तो शू आवशे हमेशा अनंत। हवे आपणे धन क्यारे आवे ने ऋण क्यारे आवे, धन क्यारे आवे ने ऋण क्यारे आवे ए જોવાનું છે। તો ધારો કે આવી રીતનો કોઈ ગ્રાફ છે તો એના સ્લોપ હંમેશા ધન આવવાના છે, તો આનો સ્લોપ શું આવશે અને ધારો કે ગ્રાફ આમ છે તો આનો સ્લોપ શું આવશે નેગેટિવ બરોબર। યાદ રાખવાનું છે કે પહાડ આમ છે તો આનો એક્સ સાથે બનાવેલો ખૂણો એકસો એસી કરતાં મોટો રહેવાનો છે, સોરી એક નેવું કરતાં મોટો રહેવાનો છે, તો
આમ ગ્રાફ આવે તો શું આવશું માનશું? નેગેટિવ. પરંતુ ગ્રાફ કેવા હોય? આમ ગ્રાફ આવે. કેવા હોય છે? આમ. તો એ સ્લોપ કેવો હશે આપણો? પોઝિટિવ. કેવો હશે? પોઝિટિવ. બરાબર. કેમ પોઝિટિવ જોઈએ? ધારો કે આપણી પાસે આવો કોઈ ગ્રાફ છે, હવે આનો સ્લોપ કાઢવો છે તો આપણે શું કરીએ? એની સાથે એક સ્પર્શક દોરી દઈએ અને એની સાથે બનતો થીટા આપણને શું મળે? સ્લોપ. અહીંયાથી પણ આપણે એક દોરી દઈએ સ્પર્શક, એક્સની સાથે બનતો ટેન થીટા શું હોય? સ્લોપ. ચલો, તો આ સ્લોપ કેવો હશે? નેગેટિવ. અને આ સ્લોપ કેવો હશે? પોઝિટિવ. કેમ? તો અહીંયા જો આને એક્સ સાથે બનાવેલો, એક્સ સાથે બનાવેલો ખૂણો કેવો છે? આને એક્સ સાથે બનાવેલો ખૂણો કેવો છે? 90 કરતાં નાનો છે. આને એક્સ સાથે બનાવેલો ખૂણો 90 કરતાં કેવો છે? નાનો. તો ટેન 90, 0 થી લઈને 90 વચ્ચે ટેન શું હોય? ધન. એટલા માટે આનો સ્લોપ શું આવવાનો છે? પોઝિટિવ. શું આવવાનો છે? પોઝિટિવ. પરંતુ આનો સ્લોપ નેગેટિવ કેમ આવે છે? આનો સ્લોપ નેગેટિવ કેમ આવે? તો અહીંયા જોઈએ તો આ એક્સ છે, આ છે એનો સ્પર્શક, તો બંને વચ્ચેનો જે ખૂણો છે થીટા, આ છે થીટા, તે 90 કરતાં મોટો છે. શું છે? 90 કરતાં આ થીટા શું છે? મોટો. એટલે કે ટેનનું મૂલ્ય 90 ટુ 180 વચ્ચે કેવું આવે? માઇનસ ટેન આવે. શું આવે? માઇનસ ટેન આવે. એટલા માટે આનો સ્લોપ કેવો આવશે? ઋણ. અને આનો સ્લોપ કેવો આવશે? ધન. એટલે યાદ કરીને, ગ્રાફ આમ હોય તો પોઝિટિવ ગ્રાફ, પોઝિટિવ સ્લોપ, ગ્રાફ આમ હોય તો નેગેટિવ સ્લોપ. બરોબર. ક્લિયર થઈ ગયા છે કોન્સેપ્ટ કે આનો સ્લોપ શું આવશે? નેગેટિવ. આનો સ્લોપ શું આવશે? પોઝિટિવ. કારણ કે આનો ખૂણો એક સાથે વધે છે, આનો ખૂણો એક સાથે નાનો છે. બરોબર. હવે વાત કરી કે આપણે ટેન થીટા શું કેમ લીધું, કોસ થીટા સાઇન થીટા કેમ લીધું, તો આપણે જોઈએ કોન્સેપ્ટ કે ટેન થીટા શું કેમ લઈએ, સાઇન થીટા નહીં લેતા, કોસ થીટા નહીં લેતા. તો જોઈએ આવો ગ્રાફ છે, તો અહીંયા સ્પર્શક હંમેશા આપણે ગ્રાફ કેવો મળે છે? સ્લોપ શૂન્ય મળે છે. અહીંયા આપણને સ્લોપ કેવો મળે છે? ધન મળે છે. અહીંયા આપણને સ્લોપ શું મળે છે? ઋણ મળે છે. તો અહીંયા જો અહીંયા આપણને સ્લોપ કેવો મળે? ઝીરો. તો ટેન ઝીરોનું મૂલ્ય પણ શું મળે? ઝીરો. અહીંયા આપણને 90, તો ટેન 0 થી લઈને 90નું શું મળે આપણને? પ્લસમાં કઈ મૂલ્ય મળે છે? શું મળે? પ્લસમાં મૂલ્ય. તો કહી શકાય કે સ્લોપ એ ટેન થીટાના મૂલ્ય સાથે વેરી થાય છે. એટલે કે જે ગ્રાફનું મૂલ્ય મળે છે તે જ મૂલ્ય આપણને ટેન થીટાનું મૂલ્ય મળે છે. ફરી, જે આપણને ગ્રાફનું મૂલ્ય મળે, જે ગ્રાફનો સ્લોપ મળે છે તે જ આપણને ટેન થીટાનું મૂલ્ય મળે છે. એટલા માટે આપણે ટેન થીટાને સ્લોપ માનીએ છીએ. જો અહીંયા ધારો કે ગ્રાફ આવો છે, એટલે કે આ એક્સ સાથે કેટલો આનો આપણે ગ્રાફને શું કહીએ? સ્લોપ. આ ગ્રાફનો શું કહીએ? અનંત સ્લોપ કહીએ. શું છે? ઇન્ફિનિટી. તો આ ખૂણો કેટલો બધો? ટેન 90. ટેન 90નું મૂલ્ય શું આવવાનું છે? 90. સોરી, ટેન 90નું મૂલ્ય શું આવવાનું છે? અનંત. ઇન્ફિનિટી. ટેન 90નું મૂલ્ય શું છે? ઇન્ફિનિટી. એટલા માટે જે રીતે ગ્રાફ વેરી થાય છે, જે ગ્રાફનું મૂલ્ય મળે છે તે આપણે ટેન થીટાનું પણ મૂલ્ય મળે છે. એટલા માટે જ આપણે ટેન થીટાને સ્લોપ માનીએ છીએ. પણ સાઇન અને કોસને કેમ નહીં માનતા? તો સાઇન થીટાને કોસ થીટા. તો સાઇનનું આપણે મહત્તમ મૂલ્ય ક્યાં મળી શકે? 1 મળી શકે. એનાથી વધારે આપણે ક્યારેય સાઇનનું મૂલ્ય મળે નહીં. કોસનું પણ ક્યાં મળે? 1 થી માઇનસ 1. બરાબર, માઇનસ 1.
એનાથી મોટું મૂલ્ય મળી શકે નહીં. પરંતુ સ્લોપ તો શું થાય છે, અનંત સુધી વેરી થાય છે. સ્લોપનું મૂલ્ય તો અનંત આવે, તો આપણે સાઇન લેશું તો ક્યારે આપણે અનંત મૂલ્ય મળે સાઇનનું? ના મળે. ક્યારે કોસનું અનંત મૂલ્ય મળે? ના મળે. ખાલી ટેનનું જ મળે છે. એટલા માટે આપણે સ્લોપ તરીકે ટેનને લઈએ છીએ, કારણ કે ટેનનું ખૂણાનું મૂલ્ય સ્લોપ ગ્રાફના મૂલ્ય સાથે મેચ થાય છે. સાઇન અને કોસના મૂલ્ય મેચ થતા નથી, એટલા માટે આપણે સ્લોપ લઈએ છીએ. હવે અગાઉના નેક્સ્ટ લેક્ચરમાં આપણે 4-5 પ્રકારના ગ્રાફ છે તે ડિસ્કસ કરશું, બરાબર.